હું રાજેશ શુક્લા આપ સૌને આવકારું છું। કેમ છો બધા? મજામાં? હસતા રહો, ઉત્સાહ સાથે કામ કરતા રહો। આ વિડીયોમાં ધોરણ 10 ગણિત પ્રકરણ 14 આંકડાશાસ્ત્ર, જેમાં આપણે 14.1 જોયું, જેમાં મધ્યકની અલગ અલગ રીત જોઈ। 14.2 ની અંદર આપણે બહુલક અને મધ્યક વિશે જોયું। અહીંયા આપણે દાખલા નંબર 3 તરફ જવાનું છે। 14.2 ની અંદર જો ચેનલ પર સૌપ્રથમ વખત હો અને હજી સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો આ તરફનું સબસ્ક્રાઇબનું બટન દબાવજો, જેથી કરીને અમારા નવા વિડીયો સૌપ્રથમ તમને મળે અને અમારો ઉત્સાહ વધે, જેથી કરીને અમને નવા વિડીયો સતત બનાવતા રહીએ। તો આપણે દાખલા નંબર 3 જોઈએ। નીચેની માહિતી એક ગામના 200 કુટુંબો માટે તેમના ઘર ચલાવવા માટે કુલ માસિક ખર્ચનું આવડુતી વિતરણ દર્શાવે છે। કુટુંબોના માસિક ખર્ચનો બહુલક શોધો અને માસિક ખર્ચનો મધ્યક પણ શોધો। અહીં આપણે જોઈએ છે માસિક ખર્ચ આપેલો છે 1000 થી 1500, 1500 થી 2000, 2000 થી 2500। અહીં આપણે જોઈએ છે એ વર્ગીકૃત માહિતી છે, વર્ગ લંબાઈ છે સમાન છે। તો વર્ગ લંબાઈ આપણે જોઈએ તો વર્ગ લંબાઈ આપણે આપેલી છે 500। હવે 500 છે એ વર્ગ લંબાઈ છે। હવે આપણે બહુલક જોઈએ છે તો આવૃત્તિની અંદર મહત્તમ આવૃત્તિ આપણે જોવાની છે। તો મહત્તમ આવૃત્તિ છે 40। તો આપણે અહીંયા મહત્તમ આવૃત્તિ લખશું। તો મહત્તમ આવૃત્તિ કેટલી છે? 40 છે। અને મહત્તમ આવૃત્તિનો વર્ગ આપણે જોઈએ તો મહત્તમ આવૃત્તિનો વર્ગ કયો છે? તો કે 1500 થી 2000, 1500 થી 2000। હવે આપણે અધસીમાં મળશે તો અધસીમાં છે એટલે કે L કેટલી છે? 1500। હવે આપણે જોઈએ તો F1 છે એ કેટલા છે? 40 છે। તો F1 બરાબર 40। અહીં આપણે જોઈએ F0 તો F0 છે 24 અને F2 લઈએ તો છે 33। અહીં આપણે કિંમત જોઈએ છે તો આપણે આ રીતે મળે છે। હવે આપણે બહુલકનું સૂત્ર મૂકશું। બહુલક Z બરાબર L પ્લસ F1 માઇનસ F0 2F1 F0 F2 ગુણ્યા H। હવે આની અંદર આપણે કિંમત મૂકશું અને સાદુરૂપ આપશું એટલે આપણે બહુલક પ્રાપ્ત થશે। તો આની અંદર કિંમત લઈએ તો L ની કિંમત છે 1500 વત્તા F1 ની કિંમત જોઈએ તો 40 છે, F0 ની કિંમત છે 24 છે। અહીંયા આપણે જોશું તો 2 અને F1 ની કિંમત છે એ 40 છે, માઇનસ 24 માઇનસ 33 ગુણ્યા 500। અહીં આપણે કિંમત લઈએ તો 1500 બાદબાકી લેશું તો 16 થશે, છેદમાં 80 સરવાળો લઈએ આપણે તો 4 ને 3 7 અને 57 ગુણ્યા 500। સાદુરૂપ આપીએ આપણે જી તો 16 પંચાને 80 8000 અને અહીંયા આપણે જોશું 50 જાય 30, 30માંથી 7 જાય એટલે 23। હવે આપણે 23 વડે ભાગાકાર કરવાનો છે। તો 23 વડે ભાગાકાર કરીએ તો 23 ભાગ્યા 8000। તો અહીં આપણે 23 થી જોશું તો 23 1 23 2 23 3 ચાલશે તો 23 3 69। બાદબાકી લઈએ આપણે તો 10 1 વધશે 7 અહીંયા 1 વધશે 0। હવે આપણે જોશું તો 23 4 થી ચાલશે તો 23 4 92। બાદબાકી લઈએ આપણે તો આપણે મળશે 10માંથી 2 જાય 8, અહીંયા 10 લઈએ 1 ઉપરથી ઉતારીએ 0। તો આપણી પાસે છે 180। તો આપણે કિંમત ચલાવીએ 7 તો 23 7 1 61। બાદબાકી લઈએ 9 અહીંયા 7 એટલે 1 મળશે, પોઈન્ટ મળશે તો 23 થી ભાગ ચલાવશું તો 23 7 ને 23 8 ભાગ ચાલશે 184 6। હવે ભાગ ચલાવીએ તો 23 2 અહીંયા અને ભાગ ચલાવીએ તો 10માંથી 6 જાય 4 5 અને 1 14 રહેશે તો આપણે મળે છે 347.82। તો આપણી પાસે છે 1500 વત્તા 347.82 સરવાળો લઈએ 1847.82
આ આપને ઝેડ પ્રાપ્ત થાય છે 1847 જે કિંમત પ્રાપ્ત થાય છે એ આપને ઝેડ મળે છે. તો અહીં આપણે બહુલક મેળવેલું છે જે સરળ સૂત્ર મુજબ કામ થાય છે. અહીં આપણે મધ્યક જોશું તો દાખલાની અંદર આપણે મધ્યક જોઈએ તો આપણે રકમ તો આપેલી જ હતી જેમાં આવૃત્તિ આપણે મહત્તમ આવૃત્તિ 40 લઈ અને બહુલક આપણે શોધ્યો. હવે આપણે મધ્યક મેળવવાનો છે તો આપણે આ આવૃત્તિ છે એનો સરવાળો લઈએ તો અહીંયા સિગ્મા fi જેને આપણે n પણ કહીએ છીએ સરવાળો લઈએ તો 4 3 7 15 15 ને 17 17 ને 6 તો આપણી પાસે રહેશે 23 23 ને 7 30 વધી 3 5 4 9 9 ને 5 14 14 ને 5 19 ને 20 તો આપણી પાસે મળે છે 200. હવે આપણે મધ્ય કિંમત જોઈએ તો અહીં આપણી પાસે વર્ગ લંબાઈ છે સમાન છે તો વર્ગ લંબાઈ છે પહેલાં લખશું આપણે કે વર્ગ લંબાઈ છે એ કેટલી છે 500 છે. હવે આપણે મધ્ય કિંમત લેશું તો આપણી પાસે 1000 અને 1500 2500 છે 2500ના આપણે અડધા કરીએ એટલે આપને મળશે 1250. 12 ને 5 17 17 50 આની અંદર 5 ઉમેરીએ એટલે 2250 થશે. 2250 ની અંદર આપણે ઉમેરીએ 2750 થશે. 3250 3750 3750 ને લેશું તો આપણે 4250 મળશે અને 4750 છે કિંમત પ્રાપ્ત થાય છે. હવે આપણે કોઈ એક કિંમત છે ધારી લઈએ તો આને આપણે ધારેલ મધ્યક કહેશું કોઈ પણ લઈ શકાય. હવે આપણે યાદ એટલું રાખવાનું છે પદ વિચલનની રીતે તો આપણે જ્યાં ધારેલ મધ્યક છે ત્યાં આપણે શૂન્ય લેશું ઉપરની તરફ માઇનસ છે અને નીચેની તરફ છે એ પ્લસ છે. હવે આપણે ગુણાકાર લેશું તો 24 3 અહીંયા 72 છે 42 80 છે 33 શૂન્ય અહીંયા આપણે શૂન્ય મળે છે 30 અહીંયા આપણે લેશું 22 2 44 અહીંયા આપણે લેશું 16 3 48 અને 28 7 4 28 કિંમત લઈએ તો સિગ્મા fi ui પેલા માઇનસ સંખ્યા ગણશું તો 5 8 ને 15 ને 18 આ કેવા આવ્યા માઇનસ. હવે આપણે પ્લસ સંખ્યા જોઈએ તો પ્લસની અંદર જોશું તો 8 ને 8 16 16 ને 4 20 વધી આવી 2 4 ને 4 8 8 8 ને 5 13 13 ને 2 15 તો અહીંયા આપણે કિંમત મળે છે -35. હવે આપણે પદ વિચલનનું સૂત્ર મેળવશું અને એની ઉપરથી આપણે કિંમત મૂકીએ. આપણી પાસે એ છે 2750. હવે આપણી પાસે સૂત્ર છે એ વત્તા સિગ્મા fi ui છેદમાં સિગ્મા fi અને ગુણ્યા h. આની અંદર આપણે કિંમત મૂકશું એટલે આપણે જવાબ પ્રાપ્ત થશે. તો આપણે કિંમત મૂકીએ 2750 આની કિંમત છે -35. આ આપને કિંમત મળી છે 200 છે એ આપણે 200 મૂકશું. આપણી પાસે વર્ગ લંબાઈ 500 છે એ મૂકીએ તો અહીં આપણે જોશું 2750 પ્લસ માઇનસ માઇનસ 5 5 25 2 17 થશે અહીંયા અને છેદમાં છે 2 એટલે 175 છે. હવે આપણે અહીંયા જોઈએ તો 2750 બાદબાકી લઈએ અને પહેલાં તો આનું સાદુરૂપ આપશું પછી બાદબાકી લઈએ તો 2 8 16 2 7 14 ને 2 5 10. હવે આપણે બાદબાકી લેશું તો બાદબાકી આપણે જોશું મિત્રો તો 2750 અને એમાંથી આપણે 87.50 બાદ કરવાના છે તો 10 લઈએ અહીંયા તો 10 માંથી 5 જાય અહીંયા આપણી પાસે 2 રહેશે 14 માંથી 8 જાય 6 6 2 તો આપણે મળે છે 2662.50. આ આપને મધ્યક પ્રાપ્ત થાય છે. તો આપણે જોઈએ છે બહુલક આપને જે પ્રાપ્ત થયો અને મધ્યક જે સરળ સૂત્ર મુજબ છે આપણે કરી શકતા હોય છે. તો આ રીતે જે દાખલો આપેલો હોય તો તમે સરળતાથી સૂત્ર પાકું કરેલું હોય તેની પ્રમાણે તમે દાખલો ગણી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ્સ કરજો જેથી કરીને અમને ખ્યાલ આવે કે વિડીયો તમને ગમ્યો અને વધુને વધુ શેર કરજો જેથી કરીને અન્ય વિદ્યાર્થીઓ સુધી શિક્ષણ પહોંચે. અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરે તો આ તરફનું સબસ્ક્રાઈબનું બટન દબાવજો અને નવા વિડીયો સૌપ્રથમ મેળવજો. બસ હસતા રહો અને ઉત્સાહ સાથે કામ કરો. જય હિન્દ.